સુબેદાર કવિ મુસ્કાન દીકરી અને માવતર વિશે એક નાનકડી રચના મૌખિક રચના કરી છે જે આપણી સમક્ષ રજૂ કરું છું. દીકરી સાસરીએ છે તેની નણદલબાને કહે છે નણદલબા, તેની બહેનપણીને કહે છે સખી સાયરડીને કહે છે કે મીઠો સાયડો મારા બાપનો, આપણા અમર ઓઠણે જેવો પાલવડાનો શીતળ સાયડો મારી માનો, મારી જનની જનેતાનો બાપ. દીકરી ગીત ગાતા ગાતા કહે છે કે મીઠો એ સાયડો રે મારા હે બાપનો રે લોલ, એ મીઠો એ સાયડો રે મારા બાપનો રે લોલ. એવો ઘન ઘોર રે એ ઘટાદારો શીતળ જોન સાયડો રે લોલ, કે ઘન ઘોર ઘટાદાર વડીલા જેવો શીતળ સાયડો મારા બાપનો, હૈયા હેત વરસાવતા સાગર સમુદાર સક જાતા એવા મારા બાપના હે શીતળ સાયડાની વાતો કરતા મારા સ્નેહ પ્રેમના અસુર વહી જાતા બાપ. મારી નણદલબા એવા આભનારે અમારા જેવા મારી એ જનની રે જનેતાના એ પાલવડાના એ શીતળ સાયડો રે લોલ, કે નણદલબા મારી જનની જનેતાના પાલવડાનો આભના અમર જેવો શીતળ સાયડો હે. દીકરી સાસરિયામાંથી પિયર આવવા માટે હરણીની જેમ દોટ મૂકતી આવે છે. જેમ હરણી કૂદતી આવતી હોય હરખાતી ખેલતી હસતી ખેલતી આનંદમાં હૈયામાં સ્નેહ પ્રેમ વરસાવતી દીકરી આવે છે બાપ. જેમ સાગર ના નીર હિલોડા લેતા હોય, દરિયામાં ઓસાડા લેતા હોય, કનકોરે આબમાં વીજળી ચમકતી હોય, આહાડ મહિનો હોય, મોરડીઓ ટહુકારા કરતો હોય, વીજળી ચમકારા કરતી હોય, ઝરમર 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 મેહુલીઓ વરસતો હોય, દીકરી તેના મૈયર બાપના ખોરડે આવે છે. બાપને ભેટી પડી એવા બાપના રે ખોરડે રે દીકરી હરખાતી આવતી રે લોલ. દીકરી બાપને ભેટી પડી, દીકરીની આંખમાંથી ઝરમર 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 મેહુલીઓ વરસતો હોય એમ સ્નેહ પ્રેમના અશ્રુ વહેવા લાગ્યા. મર્દ મુસાળો બાપ દીકરીને માથે હાથ મૂકી બાપની નયન ભીની થઈ જાય બાપ, રસના આંસુ આવી જાય. મારું ઘરેણું આવ્યું હે, મારો હાલનો દરિયો આવ્યો બાપ. મીઠા મીઠા શબ્દોથી દીકરીને આવકાર આપે બાપ. હે આભનારે અમાર ના ઓઢણ એ જેવા એ મારા પાલવડા એ મારી માના રે લોલ, કે આપણા અમર જેવા ઓઢણ મારી માના પાલવડા એના શીતળ એ શીતળ એ જોને સાયડો રે લોલ, કે મારી માના હે ઓઢણનો પાલવનો શીતળ સાયડો. દીકરી આવીને પછી એના સાસરિયામાં જાય છે. થોડો સમય જાય છે, પિતા દેવલો પામે છે. હે માઠારે એ સંદેશ એ વીરને મોકલ્યા રે લોલ, કે વીરલાએ બેનને માઠા સંદેશ મોકલ્યા બેનડી, કે આપણો શીતળ શીતળ સાયડો ઘનઘોર વડીલા જેવો આજે પરમાત્માના શરણમાં જતો રહ્યો છે, ધરતીની ગોદમાં પોઢી જવાયો છે બાપ. સદા માટે આપણો સાયડો વિખરાઈ ગયો બાપ. દીકરીને સંદેશ મળ્યો. દીકરી ત્યાં સાસરિયામાં રડે છે, રુદન કરે છે. એવો મીઠો રે એ સાયડો રે મારા બાપનો રે એ વિખરાઈ એ ગયો રે એ મારા બાપનો રે લોલ, કે મારા બાપનો શીતળ સાયડો મારાથી વિખરાઈ ગયો. સાસરીમાં દીકરી મૈયરમાં આવે છે.
ચોથા આંસુડે રુદન કરતી તેના ભાઈને ભેટતી માને ભેટી વાતું કરી છે. માં ભાઈ આપણો શીતળ સાંઈડો વડલા જેવો ઘનઘોર ઘટાદાર હે હજી હાલ્યો ગયો બાપ, પરમાત્માએ લૂંટી લીધો. દીકરી આ બાપના ક્રિયાકાંડ કરી પૂરું કરી કામ કરી અને જાય છે. 15-20 દાડા થાય છે. મને આઘાત ખૂબ લાગી ગયો છે. તેની જનેતા એ પણ પ્રલોભ પોકી જાય છે. ભાઈ સંદેશ મોકલે છે વિરલા કે વિરલાનો જ્યારે સંદેશ જાય છે ત્યારે બેન ફરી આવા માઠા સંદેશ સાંભળી હૈયા ફાટ રુદન કરવા લાગે છે કે બેનડી મારી એ સાંભળજે સંદેશ, એ મારો માઠો રે, એ મારી બેનડી રે, એ જનની રે જનેતાનો, એ આભરે અમારાનો, એ પાલવડાનો બેનડી સાયડો. કે બેનડી આભા અમરના શીતળ સાયડો. આજ બેન મા બાપ તો ગયા, હવે મા પણ વિદાય લઈ ગઈ. હે એ ચોધાર રે આંસુડે હેરણે જોને દીકરી રે. એ પરમાત્મા તે આવું કેમ કર્યું મારા નાથ? હે મારા બાપને લઈ લીધો, મારી માને લઈ લીધા, મારા પિયરના દરવાજા તે બંધ કરી દીધા, મારા ગામના ગોંદરી આવવાના મારા ડગલા નહીં ઉપડે બાપ, મારા મા બાપના દરવાજા ખુલ્લા રાખજે. ભાઈ છે પણ મા બાપ વિનાના આ ઘર લાગે અમને સુના. દીકરીને ના ઉપડે ડગ, સાસરીએથી આવતા મૈયરમાં હે મા બાપ હોય, દીકરી ઘેલી ઘેલી બની જાય, આનંદ વિભોર બની જાય. હે દીકરી તો બાપનું ઘરનું છે બાપ, વાહનનો દરિયો છે. હિવ માને રે એ રુદનથી એ કેતી એ વીરને રે. માની વાતું વીરને રુદન કરતી કરતી કે છે વિરલા, વિખરાઈ ગયો પંખીનો માળો, ઉડી ગયા પંખીડા, છોડી ગયા હે આપણાને એકલા અટુલા. મારા વીર બેનડી આ બધું ક્રિયાકાંડ કરીને પોતાના સાસરિયામાં જતી હોય છે. ભાઈને ભેટતી ભેટતી રુદન કરતી કહે છે વિરલા, હવે તો બા બાપુજી નથી, હવે મૈયરમાં મને આવવા માટે મારા ડગલાઓ આ બાજુ આ મંડાય કે ન મંડાય. વિરલા તું માઠું ન લગાડતો મારા ભાઈ, માતર પિતાના સ્નેહ પ્રેમ અધૂરા થઈ ગયા મારા વિરલા. દીકરીને માવતર જ્યાં સુધી હોય ત્યાં સુધી એના ઘરના દરવાજા ખુલ્લા હોય છે. માતા પિતા જ્યારે દેવલોક થાય છે ત્યારે તેણે મૈયરના વાટે આવવા માટે ડગલા ભરતા બહુ જ અઘરા લાગે છે. ડુંગર જેવા લાગે ભરતા ડગલા એને મૈયરે આવતા હે કેવું પડે ડગલા, નથી મા બાપના શીતળ સાયડા. હે પરમાત્માએ લઈ લીધા મારા શીતળ સાયડા. કવિ મુસ્કાનના વંદન. દીકરીએ જે પ્રેમનો વાલનો દરિયો છે, દીકરી તો આવે એટલે બાપ હૈયાના હેત વરસાવે બાપ. કવિ મુસ્કાનના સૌને વંદન આપણી સમક્ષ રજૂ કર્યું છે.